નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચૌહાણ ભગીરથ ફરી એક વખત આપનું મારી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત કરું છું. સફળતાના સોપાનની અંદર આજે આપણે વાત કરવાના છીએ ભાગ્ય. ભાગ્ય શું છે? સ્વામી વિવેકાનંદના ભાગ્ય વિશે વિચારો કેવા છે? સ્વામી વિવેકાનંદ ભાગ્ય છે કોને ગણે છે? આપણું ભાગ્ય છે કઈ રીતે બદલી શકાય? આજે આપણે એના વિશે વાત કરીએ. તમારા ભાગ્યના વિધાતા તમે જ છો. તમારી જાતને દુખી કરનાર તમે જ છો. શુભ અશુભ કરનાર તમે જ છો. તમે આંખ આડા હાથ દઈને બૂમો પાડો છો કે અંધારું છે અંધારું છે. આંખ આડેથી હાથ ખસેડી લ્યો અને પ્રકાશ જુઓ. તમે પોતે જ જ્યોતિર્મય છો. પ્રથમથી જ સંપૂર્ણ છો. ખડા થાવ, હિંમતવાન બનો, તાકાતવાર થાવ. બધી જવાબદારી પોતાની સિરે ઓઢી લ્યો અને સમજો કે તમારા નસીબના ઘડનાર તમે પોતે જ છો. જે કંઈ શક્તિ સહાય તમારે જોઈએ છે તમારી અંદર જ, પોતાની અંદર જ છે. માટે તમારું ભવિષ્ય તમે જાતે જ ઘડો. તમે પોતે જ તમારો ઉદ્ધાર કરો. મિત્રો, બીજું કોઈ તમને મદદ કરી શકશે નહીં, કારણ કે તમે જ તમારા મહાન શત્રુ છો અને તમે જ તમારા મહાન મિત્ર પણ છો. ઊભો થા, યુદ્ધ કર, એક ડગલું પણ પીછેહટ ન કરીશ. એ મુદ્દો છે. છેલ્લે સુધી લડત ચાલુ રાખવા, પરિણામ ગમે તે આવે. તમારા તારાઓ આકાશમાંથી ખરી પડે, સમગ્ર જગત ભલે આપણી સામે ઊભું રહી જાય. મૃત્યુ એ માત્ર વેશ બદલો છે. એમાં શું છે? માટે યુદ્ધ કર. નામર્દ થવાથી તને કંઈ નહીં મળે. પીછેહટ કરવાથી કોઈ કમનસીબી ટાળી શકે નહીં. સામી છાતીએ લડીને મરો. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી યુદ્ધ કરો. બરાબર? આજના આ વિષયની અંદર આટલું જ. આજે જો તમને અમારી ચેનલ સારી લાગતી હોય તો તમારા મિત્રો, સગા સંબંધીઓ સુધી પહોંચાડો અને સ્વામી વિવેકાનંદના જે વિચારો છે એ તમામ લોકો સુધી પહોંચાડવા નમ્ર વિનંતી છે. અસ્તુ. જય હિન્દ, જય ભારત.